नारायणं पद्मभवं वसिष्ठं शक्तिं च तत्पुत्रपराशरं च व्यासं शुकं गौडपदं महान्तं गोविन्दयोगीन्द्रमदासशिष्यं श्रीशंकराचार्यमतास्य पद्मं पादं च हस्तमलकं च शिष्यं तं टोटकं वार्तिककारमन्यान् अस्माद्गुरुं सन्ततमानतोऽस्मि सदाशिव समारम्भां श्रीशङ्कराचार्यमध्यमां अस्मदाचार्यपर्यन्तं वन्दे गुरुपरम्परां शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तो पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवदव्याप्तदेहाय श्रीदक्षिणामूर्तये नमः वदनं सुन्दरं यस्य चरितं निर्मलस्तथा तं नौमि सद्गुरुं शान्तं श्री अखण्डानन्दसागरं वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं श्रीकृष्णं वन्दे जगद्गुरुं मुखं करोति वाचालं पङ्गुं लङ्घयति गिरिं यत्कृपातमहं वन्दे श्रीपरमानन्दमाधवं गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे नमः तस्मै श्रीगुरवे नमः तस्मै श्रीसद्गुरवे नमः उडाकोर ना ठाकोर बोलो ना ठाकोर उडाकोर ना ठाकोर तारा बंद दरवाजा खोल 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 उडाकोर ना ठाकोर तारा बंद दरवाजा खोल उडाकोर ना ठाकोर तारा बंद दरवाजा खोल उडाकोर ना ठाकोर तारा बंद दरवाजा खोल तू तो राधिका नो तो राधिका नो थियो चित चोर तारा
बंद दरवाजा खोल। तू तो राधिका नो चित चोर, तारा बंद दरवाजा खोल। ओ डाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल। ओ डाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल। हे जयरण छोड़ माखन चोर, तारो गलिए गलिए सोर। ओ जयरण छोड़ माखन चोर, गलिए गलिए सोर। दुनिया नो दातार बनी तू केम बन्यो छे चोर। दुनिया नो दातार बनी तू केम बन्यो छे चोर। ओ डाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल। ओ डाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल। तू तो राधिका नो चित चोर, तारा बंद दरवाजा खोल। तू तो राधिका नो चित चोर, तारा बंद दरवाजा खोल। तारा द्वारे वाला आऊं, तारा द्वारे वाला आऊं, तारा द्वारे वाला आऊं, तारा द्वारे वाला आऊं। ओ सामलिया दौड़ी द जा पहरावो, ओ सामलिया दौड़ी द जा चोर। दुनिया नो दातार बनी तू बोलो मा बन्यो छे चोर। ओ ठाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल खोल खोल। ठाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल। ओ ठाकोर ना तारा बंद दरवाजा खोल। ओ डाकोर ना ठाकोर, तारा बंद दरवाजा खोल। हूँ जेवो छो पण तारो, पण जेवो छो पण तारो, हूँ जेवो छो पण तारो, हूँ बायो सो पण तारो। छोड़राय हाथ पकड़ जे मारो, रण छोड़राय हाथ पकड़ जो मारो। जीवन भर हूँ नहीं जाऊं, जीवन भर हूँ नहीं जाऊं, जीवन भर हूँ नहीं जाऊं, जीवन भर नहीं जाऊं। ओ सामलिया एक भरोसो तमारो, सामलिया एक भरोसो तारो। आपी दे एक जवार जीवन दर्शन दान, आपी दे एक जवार जीवन दर्शन दान।
ધની તું કેમાં બન્યો છે કઠોર દુનિયાનો આધાર ધની તું કેમાં બન્યો કઠોર ઓ ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 ડાકોર ના ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ તું તો રાધિકાનો ચિત ચોર તારા બંધ દરવાજા ખોલ તું તો રાધિકાનો ચિત ચોર તારા બંધ દરવાજા ખોલ અકડાયો હું જાયો હું આવ્યો તારે દ્વાર અકડાયો હું જાણો હું આવ્યો તમારે દ્વાર દુનિયાનો દાતાર બની તું કેમાં બન્યો છે છો દુનિયાનો દાતાર થઈને કેમાં બન્યો છે ચોર ઓ ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ તારા ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ઓ ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ તારા ડાકોર ના તારા બંધ દરવાજા ખોલ બોલ સચ્ચિદાનંદ ભગવાન કી જય ધન્ય ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિ દાને નગર જતી 84 લાખ યોનિની અંદર સ્વેદજ અંડજ ઉદ્ભીજ ને જરાયુજ ની અંદર ભમ્યા કરતો આ જીવાત્મા પરમાત્માની અનપાઈની અહેતુક કરુણાને લઈને સુંદર એવો આ માનવ જન્મને પ્રાપ્ત થયો. બહુ પુણ્યનો પ્રભાવ હોય, સુકૃત કર્મનો બહુ મોટો ધોધ હોય, મહાપુરુષની કરુણા વરસતી હોય, ભગવાનનો રાજીપો હોય ને ત્યારે આપણને આ 84 લાખમાં સુંદર ફિઝિકલ બોડી એટલે આ માનવ દેહ મળે છે. આપણને મફત મળ્યો એટલે એની કિંમત નથી. કાલે રાત્રિ સભામાં જે આપણે ડિસ્કસ કરી રહ્યા હતા, પરમાત્માએ આ ફિઝિકલ બોડી અંદર જે સ્પેર પાર્ટ બનાવ્યા છે, સ્પેર પાર્ટ એ અત્યંત ને અત્યંત કિંમતી છે અને કોઈ વૈજ્ઞાનિક બનાવી ન શકે એટલા બધા મોંઘા છે. એની કિંમત આંકો ને તો એની કરોડોની અબજોની કિંમત થઈ જાય. એક હૃદયને જો અંદર બેસાડવું હોય, આરોપિત કરવું હોય તો 9-9 કરોડ રૂપિયાનું થાય. કિડની તમારી જો તો 9 લાખની થઈ જાય. 5 લાખ આપો કોઈ માગે, તમારી આંખો આપી દો, કોણ આપે બોલો? આ બેઠેલામાંથી કોઈને 5 લાખ આપો, આંખ આપી દો, આપે કોઈ? પરમાત્માએ એટલું બધું અત્યંત મોંઘું શરીર બનાવ્યું. મોઘો માનુષ દેહ ફરી ફરીને ન મળે વારંવાર, એ ભાઈ તો ભજલે ને કીર્તાર, ભાઈ તો ભજલે ને કીર્તાર. કાગડા કૂતરા ને જીવ મકોડાની જેમ મરવા માટે પરમાત્માએ ખોટી ખોટી મહેનત નથી કરી, યાદ રાખજો. આ માનવ દેહ ધારણ કરીને સ્વામીજી મહારાજનો એ સિદ્ધાંત હતો. સ્વનામ ધન્ય ચાણોદની સમાધિ વાળા ભગવાન સતત પરિભ્રમણ પ્રવાસ અને સતત પ્રયાસ અને પ્રવચન
સ્વામીજી મહારાજનો એ ધ્યેય હતો કે મનુષ્ય જીવનની અંદરથી આત્મની જાગૃતિ થાય અને મનુષ્ય સુખિયા થાય, ભગવાનના અંદર પ્રેમમાં જોડાય, એ પ્રયાસને લઈને સતત સ્વામીજીનો પ્રયાસ અને પ્રવાસ આપણને અહીં સુધી બેસાડ્યા. અત્યારે સ્વામીજી ન હોત તો આપણી કલ્પના પણ ન કરી શકાત આપણે ક્યાં હોત, ક્યાંક બેઠા બેઠા આપણે ગાંજોને ભાંગ કૂટતા હોત. અત્યારે સ્વામીજી સંસ્કારો આપ્યા, પારિવારિક સંબંધો કેમ જોડાય, પિતા પુત્રનો સંબંધ કેમ જળવાય, માતા પુત્રનો, સાસુ અને વહુનો સંબંધ કેમ જળવાય, સ્વામીજીના સામાન્ય ભાષાની અંદર જીવનની અંદર તમારા જીવનને ઉજાગર કરતો એનો શુભ સંદેશો અત્યારે તમે મોબાઈલની અંદર એની વાણીને તમે શ્રવણ કરો છો. નિર્મળ વાણી મહાપુરુષની, એના શબ્દ માત્રથી આપણા જીવનના બધા ટેન્શનો હોય, મુશ્કેલી હોય, બધી શાંત થઈ જાય એના સાંભળવા માત્રથી. વાણીનો એ પ્રભાવ છે. મંદજને મર્મના સમજે ને વર્ણાશ્રમની, ત્રિગુણમાં તાણ્યો ફરે બાંધી જીવપણાની જાળ. મંદ લોકો એને વાણી એની વાણીને પામી ન શક્યા. સ્વામીજીને જાણ્યા અને પછી માણ્યા, માણ્યા મતલબ કે એની વાણીને જીવનમાં એના જ્ઞાનને ઘણા લોકોએ અનુભવ કર્યો. ઓ સ્વામીજીનું કહેવાનું મિનિંગ શું છે? જાણ્યા એને આનંદ થયો, ન જાણ્યા એને કે સ્વામીજી હવે બંધ કરે તો સારું જલ્દી, હું થતું ઘણાને. પણ એ મહાપુરુષ ભૂતો ન ભવિષ્યતિ, અખંડાનંદ નામધારી તો ઘણા પ્રગટ થશે પણ એ અખંડાનંદ ભૂતો ન ભવિષ્યતિ. આ જીવનની અંદર એ મહાપુરુષને દીવો લઈને ગોતવા જાય તો ન મળે એવું સુંદર રત્ન આપણને માધવગુરુએ આપ્યું. પરંપરાનું હૃદય અને બધાનો હૃદય સમ્રાટ એટલે સ્વનામ ધન્ય પૂજ્ય સ્વામીજી મહારાજ. એની કૃપા, એની કરુણા, એનો રાજીપો આપણા જીવનને ઉન્નત બનાવીને સ્વામીજી મહારાજ આ ધામમાંથી વિદાય લઈ લીધી. સુંદર ચાતુર્માસનો આ પવિત્ર દિવસ, દેવપોટી એકાદશીથી ભગવાન મહાવિષ્ણુ નારાયણ અત્યારે ક્ષીરસાગરમાં પહોંચેલા છે અત્યારે વર્તમાનમાં, અને એ સમયથી જ શરૂ થતો સમય એને ચાતુર્માસ કહેવામાં આવે. અને એની અંદર જે ધર્મ, કર્મ, વ્રત, ઉપવાસ, યાત્રા, દાન, સેવા, પરોપકાર, અનુષ્ઠાન અને સત્સંગ, ચાર ચાર ગણું ફળ આપે આપણને, એને ચાતુર્માસ કહેવાય. એ સમયમાં જે સારા કર્મો કરેલા એનું પણ ફળ મળે અને બીજા જે અને જાણી અજાણતા પણ જે કર્મો થઈ ગયા એનું પણ ફળ મળે. તો આપણને સત્સંગ તો એ શીખવાડે છે કે સત્કર્મ તરફ આપણે પ્રેરિત થવું જોઈએ. જીવનની અંદર આપણે પરમાત્માએ જે કંઈ આપ્યું હોય થોડામાંથી થોડું બીજાને ફોલો કરો. તો તમે રોજ સાંભળો છો કે મનુષ્યની જ્યારે આંખો ઉઘાડી છે ત્યાં સુધી આ સમસ્ત વિશ્વ એના માટે એને હસ્તક છે. અને જે સમયે, જે મિનિટે, જે કલાકે, જે સેકન્ડે બંને આંખોનું જ્યારે મિલન થઈ જાય છે ત્યારે સંસારમાંથી મનુષ્ય આમાંથી કાંઈ લઈ જઈ શકતો. કાલ બ્યાલ મુખગ્રાસ સત્યવતી નંદન ભગવાન વેદવ્યાસ બાદરાયણ પોતાની કલમથી લખે છે, કાલ બ્યાલ મુખગ્રાસ. સમસ્ત જગત કોનો ગ્રાસ છે બોલો? કાળરૂપી વ્યાલનો. ડાચું ફાડીને બાર ઉભેલો જ છે મૃત્યુર ધાવતી પંચમહા. દરેકના માથે એ મૃત્યુ ભમી રહ્યું છે, સતત ને સતત આપણને જાગ્રત કરે છે. કન્ટિન્યુ મૃત્યુ બધાનું થઈ રહ્યું છે. જેમ સો સ્લો પોઈઝન હોય એ ધીરે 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 મનુષ્યને ખતમ કરી દે, ઇન્દ્રિયોને ખતમ કરે. અને એવી રીતે આ મૃત્યુ પણ એકદમ નથી મારતું, જેમાં ધીરે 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 મૃત્યુ તરફ તમને ઢળી જાય છે. ઇન્દ્રિયોને શિથિલ કરી દે, આંખોને શિથિલ કરે, કાનોને શિથિલ કરે, વાણીને શિથિલ કરે, બધા બધા બ્રેક મારે. અને પછી પૂરપાટ ચાલતી આ જીવનની જે ગાડી છે વાસ્તવમાં અચાનક બ્રેક વાગી જાય. કાળની કાળ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે. અને એ સમયથી આપણે દુનિયામાં હતા નહોતા થઈ જઈએ જ્યારે કાળની બ્રેક વાગે ત્યારે. પૂરપાટ ચાલી રહી આ જીવનરૂપી ગાડી ઉપર જ્યારે વિવેકનું બ્રેક હોય અને તો તમે અનેક એવા એક્સિડન્ટ અકસ્માત બચી શકો છો જીવનની અંદર,
जे काम क्रोध लोभ अने मोहनी अंदर गसित थयेलु आ जीवन सतत सतत वार वार भर्तुरी राजाना सुंदर एक्सपीरियंस एवो ग्रंथ छे वैराग शतक। वैराग शतक मां लख्यु छे के आ काल रूपी व्याल छे, काल रूपी व्याल ई वास्तवमां मनुष्यने केवी रीते मारी नाखे छे तो ए दिशाओ रूपी जेम कढ़ाई छे, काल रूपी कढ़ाई छे, दिशाओ रूपी लाकड़ा छे अने चारे दिशाओमांथी जे पवन वाय छे पवनथी चूलाने हळगावे छे अने एनी अंदर जीवात्माने એ પછી જ્યારે તમે શેરો બનાવો ત્યારે ઉપર કરો નીચે કરો એમ શિયાળો આવે પાછો ઠંડુ થાય ફરી ઉનાળો આવે ત્યારે ગરમ થાય પછી વરસાદ પછી એમ પાણી નાખે એટલે થઈ જાય શેરો એમ કાળ આપણને ઉપર કરે નીચે કરે જુવાન બનાવે બાળક અવસ્થા યુવાન વ્યવસ્થા પછી પાછા ગળાથી નામ નાખે અને ફરી પાછા પકી જાય એટલે પાછા ખાઈ જાય પચતી વાર્તા એ કાળ પચવી ના પચી પચાવી દે છે આપણને તો એટલું જન્મ અને પછી મરણ વચ્ચેનું જીવન છે એ જીવન યાપન કરવા માટે મહાપુરુષો અને સત્સંગ આપણને વિવેક દ્વારા જીવનને લાઈફને એન્જોય કેમ કરવું જોઈએ એ માટે સંતો મહાપુરુષો સત્સંગ દ્વારા સત્સંગની સર્વાણી દ્વારા આપણને વિવેક જગાડીને સુંદર રૂપે ધન્ય એનું જીવન એનું ધન્ય છે જો પ્રભુને ગમે સત્યમ શિવમ સુંદરમ જીવનને જોગડે તમારું જીવન સત્યમ શિવમ અને સુંદરમ બને કેમ સ્વામીજી મહારાજનો એ જ પ્રવાસ અને એ જ પ્રયાસ હતો પ્રયત્ન હતો કેમ આવ્યો છે તું આ સંસારે જન્મ સફળ તું કરતો જા સતજિત આનંદ રૂપ નિહાળી આનંદે ઉછળતો જા આનંદમાં ઉછાળા મારતો મારતો હસીબો ખેલીબો ધરીબો ધ્યાન ગોરખનાથજીએ કીધું કે હસતા ખેલતા એ પ્રભુની ભક્તિ થઈ શકે સ્વામીજી મહારાજને સ્વામીજી મહારાજે આપણને ટેકનિક બતાવી અને એ જીવન સફળતાના સોપાનો આપણને બતાવ્યા ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ ચડાવીને પછી એ આપણને એ જીવનને કેમ જીવવું માટે બતાવ્યું શાસ્ત્રોની અંદર બે માર્ગો છે એક પીપીલિકા માર્ગ એક વિહંગમ માર્ગ પીપીલિકા એટલે કીડીનો માર્ગ અને વિહંગમ માર્ગ એટલે પક્ષીનો માર્ગ વર્તમાનમાં એ માર્ગને સમજીએ તો સાયકલનો માર્ગ અને વિમાનનો માર્ગ કયો માર્ગ અત્યારે વિમાનનો જે પક્ષીઓ આકાશમાં ઉડે એમ વિમાન પણ ઉડે નીચે સાયકલનો માર્ગ તો એ માર્ગમાંથી જેમ તમે ધીરે ધીરે યાત્રા ગમે તે કરી શકો અને એમાં અવરોધો હોય અવરોધોને તમે તેમ પાર કરી શકો એ સંકટોને કેમ મિટાવી શકો સંકટોને સામનો કરી શકવાની તાકાત સ્વામીજી મહારાજે આપણને આત્મબળ આપ્યું નૈનમ છિદ્નંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચેદિન ક્લિયંતિ આપો ન શોષયતિ મારુત અછેદ્યોય મદાયોય મક્લેદ્ય શોષયેવ ચ નિત્ય સર્વગત સ્થાણુ અચલોયમ સનાતન હે અર્જુન આ મહાભારતનું યુદ્ધ બે પારિવારિક સંબંધો વચ્ચે જે થયેલો ખટરાક ઘરનો કંકાસ વાસ્તવમાં મહાભારત તરફ દોરી ગયો ઘરમાં ઉત્પન્ન થયેલો કંકાસ આપણને ક્યાં લઈ જાય વિચાર કરો એ મહાભારત તો 5000 વર્ષ પહેલા થયું હતું પણ અત્યારે ઘર ઘરમાં શું ચાલે છે બોલો એ જ મહાભારત ચાલ્યા જ કરે છે ચાલ્યા કરશે અને હજી પણ ચાલ્યા કરશે જ્યાં એડજસ્ટ થતું નથી જ્યાં લેટ ગો થતો નથી ત્યાં કંકાસને મહાભારત થવાનું જ છે પતિ પત્ની વચ્ચે જ્યારે એડજસ્ટ થાય પિતા પુત્ર સાથે થાય દેરાણી જેઠાણી સાથે થાય ભાઈ ભાઈ વચ્ચે એડજસ્ટ થાય લેટ ગો કરવામાં જ્યારે એ ક્ષમતા હોય એકબીજાને ક્ષમા કરવાની શક્તિ હોય ત્યારે એ પરિવાર જીવન એન્જોય કરી શકો તમે નહીં તો પછી છત્રીનો આંકડો થઈ જાય ભાઈ ભાઈ વચ્ચે પતિ પત્ની વચ્ચે પિતા પુત્ર વચ્ચે તગડાનું મોઢું આ બાજુ અને છગડાનું મોઢું એ અવસર થાય કેમ એ મહાભારતનું યુદ્ધ આપણને એ સમજાવે છે કે આ દશામાં થઈ આઠમને દિવસે જુગાર ખેલવાની જે પ્રથા છે
ये टेव पड़ी, ये टेव नहीं थी कुटेव से। महाभारत आपने बधा घणो बधा आप्यो के ये जुगाड़ द्वारा तो पांडवों ने कौरव फना थई गया अने युद्धना मैदान में कुटुंबनो सर्वनाश सत्यानाश वाळी दीधो। अब एना परथी आपणे हुं शीखवानुं तो के आपणे जुगाड़ खेला है, पांडवों रम्या था, हुं रमी वळो। तो आपणे नेगेटिव वस्तु ने पकड़िए छे, पॉजिटिव थिंकिंग ने आपणे याद करता नथी। ओ एनो सारो भाग कयो, आ जुगार खेलवाथी तो आनी आ दशा थई गई, तो आपणे ए न कराए। तो आ बधुं शीखवाड़े कोण? सत्संग शीखवाड़े। सत्संगनी अंदर आवो त्यारे, सत्संगने अटेंड करो ने त्यारे ए एमांथी विवेकनी जागृति थाय। आ कराय, आ न कराय, आ वस्तु खवाय, आ वस्तु न खवाय, आ वस्तु पीवाय अने कई वस्तु न पीवाय, ए कोण शीखवाड़े? विवेकनी निष्पत्ति थाय, विवेकनी जागृति थाय। भगवान वेदव्यासे कालिदासे लख्यु के शैशवे अभ्यस्त विद्यानाम यौवने वैशसी श्रीणाम भार्दक्ये मुनिवृत्ति नाम योगे नान्ते तनु त्यजाम। जीवन ने एन्जॉय करवा माटेना सुंदर प्रगतिया कालिदास महाराजे बताव्या। शैशवे अभ्यस्त विद्यानाम, शिशुकाळनी अंदर बाळके विद्यानु अध्ययन करवू जोईए कंटिन्यू। जो बाळक अवस्थामां विद्या न प्राप्त करी तो चतुर्थे किम करिष्यति। प्रथमे नार्जिते विद्या, प्रथम अवस्थामां जेने विद्यानु अर्जन नथी कर्युं। द्वितीये नार्जिते धनम, तृतीये नार्जितम तप्तम, चतुर्थे किम करिष्यति, चौथी अवस्थामां शू करी शकशो। अंगम गलितम पलितम मुंडम दसन विहीनम, ए कैटेगरीमां ज्यारे आ शरीर, मनुष्यनुं शरीर मुकाई जाय छे, कोई वस्तु श्रवण शक्ति चाली जाय, दृश्य शक्ति चाली जाय अने खावानी शक्ति चाली जाय, पेटलादमां पचे नहीं, टांगा दुखे, ढेचण दुखे, माथू दुखे, कमर दुखे, आँख दुखे, कान दुखे, माथू दुखे, बीपी ऊपर नीचे थया करे, उछाळा मारे, एने आजे आनो रिपोर्ट, काले आनो रिपोर्ट, आ किडनी छे, डायलिसिस करवी छे, आमां नळियो ब्लॉकअप थई गई छे, आमां क्यां भजन थाय? हे तो मतलब के ए पछी अवस्था थया त्यारे क्यांय ना थाय। शैशवी अभ्यस्त विद्यानाम, ऋषि मुनिओए घडतर कर्युं। जीवन ने सारी रीते सम्यक रीते एन्जॉय करवा माटे शिशुकाळनी अंदर बाळके विद्या प्राप्त करी लेवी जोईए। पछी बीजी अवस्थामां यौवने विषयीषणाम, 25 वर्ष थया पछी एने लायक करीने जीवनमां प्रवेश करवानो होय छे, बीजो तबक्को आवे, एनी अंदर एने धनने अर्जित करवू पड़े। शुं करवू पड़े? धन होय तमे माता पिताની સેવા કરી શકો, પરિવારનો સારી રીતે રાખી શકો, સમાજને પણ મદદરૂપ થઈ શકો, દેશને પણ મદદરૂપ ભારરૂપ ન થાવ એટલા માટે ધનની જરૂર છે। ધનાની અર્જિતમ જનાની અર્જિતમ, ધનને પ્રાપ્ત કરો, ધનને પ્રાપ્ત કરો, વેદો પણ કહે છે। અને ધન મેળવ્યા પછીની જે વાત છે એનો વિનિયોગ ક્યાં કરવો, એ ધનને વાપરવું ક્યાં, એ કોણ શીખવાડે? વિવેક શીખવાડે। આ ધનને સારા માર્ગે વપરાવો કે ખાળા ખરાબ માર્ગે, કયો માર્ગ સારો કહેવાય, કયો માર્ગ ખરાબ કહેવાય, એ આપણને સત્સંગ રૂપી ત્રીજી આંખ મળી જાય ને ત્યારે પછી આપણું જીવન પૂરપાટ દોડવા લાગે અને પછી કોઈ જાતનો દોષ ન લાગે બીચો। એટલે ભગવાને ગીતાની અંદર સુંદર એક્ઝામ્પલ બતાવ્યું જનક રાજાનો। करवा छता ये कर्म बांधे नहीं एना धर्म, ये कर्म नो मर्म समझवा तमे आवो सत्संग द्वारे। राजपाट करवा छता, सम्राट चक्रवर्ती महापुरुष होवा छता पण जनक राजा मास्तितो जनकादय पद्मपत्र मिवांबसह, पाणीमां कमळनुं पांदडुं जेम पलळे नहीं ने એ રીતે જનક રાજાએ પોતાનું જીવન લાઈફને એન્જોય કરી, સમાજને માટે ઉદાહરણ બતાવ્યું અને ભગવાનના 125 વર્ષની આયુ પર્યંત મધ્ય ભાગમાં અનેક રાજાઓ સાથે સંઘર્ષ થયો, અનેક રાજાઓ સાથે ભગવાનને મૈત્રી કરાર થયા, અનેક સાથે ભગવાનના ભક્તો સાથે દર્શન પણ દીધા,
ભાવથી ભગવાન દોડ્યા ખરા ભક્તિ કરવા, અનેક સાથે ભગવાન સાથે સંયોગ થયો, સંબંધ થયો અને કાર્યો કરવા પડ્યા ભગવાનને 125 વર્ષની અંદર. એમાં ઘણા રાજાઓ સાથે મિત્રતા પણ હતી, પણ ગીતાની અંદર કેવળ એક જ મહાપુરુષનું એક્ઝામ્પલ આપ્યું, ઉદાહરણ કોનું આપ્યું? માં સ્થિતો જનકાદય. કેટલો બધો પ્રાજ્ઞ પુરુષ છે, એની જીવનની ભૂમિકા કેટલી બધી ઉદાત અને ઉત્તંગ છે. એટલે મહાપુરુષ ભગવાનના મુખમાંથી એ જનક રાજાના વખાણ થયા, હે અર્જુન તું કર્મ કર, કરવા છતાંય કર્મો બાંધે નહીં ના ધર્મો. એ જનક રાજાને સંબોધીને ભગવાને કીધું, અર્જુન તું કર્મણને વાધિકાર હસ્તે મા ફલે સુ કદાચન, તું કર્મનો કરતો રે, તારી પાછળ પ્રેરક બળ બનીને હું તારી પાછળ ઊભો છું, હર સમયે હર મિનિટે કન્ટિન્યુ તારી સાથે મદદ કરવા માટે હું હાજરા હજુર છું. તું તો ખાલી નિમિત્ત માત્રમ ભવિષ્ય સાચિન, તું કેવળ નિમિત્ત બનીને તું અત્યારે યુદ્ધ ખેલવાનું છે. તો ભગવાન એને બળ પ્રાપ્ત કરાયું, હું તારી પાસે છું, તારા બ્રેકગ્રાઉન્ડમાં કઈ શક્તિ કામ કરી રહી છે ને, અર્જુન તું કામ કર જનક રાજાની જેમ, બધું કામ તું મને સોંપી દે, કર્મ કર, કર્મની વાધિકાર હસ્તે મા ફલેશુ કદાચન, હાનિ અને લાભ જે થવાનું એ બધું મને સોંપી દે. કારણ કે કરતા હરતા કોણ છે બોલો? આ શરીરને ચલાવવાળો કોણ? શરીરનો માલિક કોણ? પણ છતાં મનુષ્ય પોતાની અંદર જે બેઠેલો ઈગો એ ક્યાંય નમતો, કોઈને નમતું જોખતો આપતો જ નથી. હું કબૂતરાનો ગો ગો ગો, ચકલા ચીડિયા છો છો છો, મેના બોડ મે, અને અહંકારથી મદ ભરેલો માનવ બોલતો હું, કાંઈ ખપી ગયા મોટી મોટી મુછાળા આખા પૃથ્વીને કંપાવતો દુષ્ટ દુર્યોધન ધૂળમાં ખપી ગયો, કંસ ક્યાંય ગયો, દુર્યોધન ક્યાંય ચાલ્યો ગયો, એવા ઘણા બધા દુષ્ટો ચાલ્યા ગયા. રાવણ જેવા રાવણ ફૂફાળા મારતા હતા, આખી નગરે સોનાની લે લઈ જા તંબુરો આખો, હું લઈ ગયો સોનાની નગરીમાં. સમજતો હતો કે સોનાની બેડિંગમાં સોનાના પંખાથી વીજળો ખાતા ખાતા મારે જવું છે. એની ઈચ્છા પૂરી થઈ, ક્યાં રોળાઈ ગયો? ભગવાનના એક જ બાણથી એના હૃદયાકાશમાં જે અમૃત કુપ્પી હતી, ઘર ફૂટે ઘર જાય. પોતાના ભગવાનના ભક્ત એવા ભગવાનનું જે અપમાન કર્યું, પણ એ જ અપમાન એને ભારે પડ્યું અને પોતાનું ઘર ફૂટે ઘર જાય. એને બતાવ્યું, ભગવાન આ રાવણ મરેવો નથી, આ તો ચાર ચાર વેદોનો જ્ઞાતા છે, એને તો તમારામાં શક્તિ નથી મારવાની, તમે પણ નહીં મારી શકો, આવા બીજા 10 રામ આવશે. તો હું કીધું તો કે શું છે? કાનમાં કીધું, એના હૃદયમાં અમૃત કોપી મૂકી છે બ્રહ્માજી, એને તો એને ફોડી નાખો તો એનું મૃત્યુ થશે. તો હું થયું ઘર ફૂટે ઘર જાય, એને પોતાનો જ વિનાશ, પોતાના લોકોએ જ વિનાશ કરી દીધો. તો એવા કાળના રાવણ જેવા, દુષ્ટ દુર્યોધન જેવા, કંસ જેવા, રાવણ જેવા એ ફૂફાળા મારતા હતા ને, હું કરતા હતા. અત્યારે એના ઇતિહાસના પાનામાં ખાલી નામ છે, દિલ્હીના લાલ કિલ્લા ઉપર મહારાજા ધીરાજ બા અદા પધાર રહે સાવધાન, જે ઘેર નોબતો વાગતી હતી, 32 જાતના ભોજન પાકતા હતા, જે ઘેર નોબત વાગતી રૂડા 36 રાગ, 32 જાતના ભોજન પાકે ખંડેર થઈ તે ખાલી પડ્યા, કાળા ઉડે છે કા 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 કા, કાં ગયા? ઉડી ગયા હવામાં, ઉઠાઈ ગયા. બોલો, કાળના પ્રવાહની અંદર ગર્વ કિયો સોઈ નાર્યો નર હાર્યો, સિયારામજી છે ગર્વ કિયો સોર નર હાર્યો. બધા કાળના પ્રવાહમાં ખપી ગયા. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે, જે મહેલની અંદર ચારે બાજુ રાણીઓ ગુલાબજળના હોજ બનાવીને ડૂબકીઓ મારતી હતી, અત્યારે હોજ બધા ખાલી છે, અંદર કાગળિયા ઉડે, અને એ અંદર બધું અત્યારે શું છે બોલો? પર્યટક બની ગયો, અત્યારે શું થઈ ગયું? દિવાલો ઊભી છે, પણ દિવાલોની અંદર રહેવા વાળા ક્યાં ગયા? તો મતલબ કે મનુષ્યની અંદર જે અહંકાર છે એ અહંકાર નીચો મૂકી દે ને
तो रावण जो अहंकार मुकी दे तो भगवान प्रत्यक्ष थई जात अने मैत्री थई जात ने ई आनंद साम्राज्य सफाई जात। पण अहंकार छोड्यो नहीं। सुसग्रम नैव दास्यामि विना युद्धेन केशव। हे केशव, भले तमे मैत्री करार करवा आया होय पण युद्ध वगर होय ना नाका जेटली जमीन पण हुं पांडवोने देवा तैयार नथी। आ फूफाड़ा मारतो दुर्योधन क्यां गयो? જ્યારે ભીમની ગદા વાગી જાંઘની અંદર સતી કુંતીના સતી ગાંધારી એના સતીત્વને લઈને આખી બોડી સ્ટીલ બોડી બની ગઈ, આશીર્વાદ લેવા જાય છે, પરંતુ ભગવાન જ્યાં કરતા હરતા છે ને એ કોઈનું હાલવા દે નહીં, યાદ રાખજો, ત્યાં આપણી બુદ્ધિની ફૂટપટ્ટી ટૂંકી પડી જાય। આપણી મેજર પટ્ટી કેટલી હોય બોલો? સીમિત હોય। જ્યારે પરમાત્મા તો અસીમ છે, અમાપ છે, અને કોઈ માપમાં ન આવે, એની કોઈ સીમામાં અને બોર્ડર કે પાર ન કરી શકે। એ ભગવાન જાણી ગયા કે આ જો બચી ગયો ને તો પછી દુર્યો અર્જુનને ભારે પડી જશે, આ ભીમને પણ મારી નાખશે, સો સો હાથીઓના બળવાળાને પતાવી દેશે। ભગવાને કીધું ડોબા જેવા માતા પાસે આવું ના જવાય, એને તો આ ડોબા જેવા સમજી એવા છે, સમજતો નહોતો, એટલે એને વસ્ત્રો કે છે પરિધાન કરી અને ગયો। એ ભાગ મર્ત્ય ભાગ થઈ ગયો, આખું બાકી શરીર બોડી સ્ટીલ બોડી બની ગઈ। તો ભગવાને પછી એને કીધું બેટા ભીમ અહીં માર, જાંગને થપ થપાવી, હવે તોડી નાખે ને જાંગ, આ છેલ્લો જ મોકો છે હવે। ફરી ભૂતો ના ભવિષ્યથી એના નામનો ઇતિહાસ રચાઈ જશે। દુર્યોધને એની સામે બરોબર પાંચાલીના પાંચ બાળકોના ધળવિહીન મસ્તકવિહીન ધળ પડ્યા છે, ઈશ એની સામે લાઈવ દેખાવા લાગ્યા। ચારે બાજુ લોહીના ખાબોચિયા ભર્યા છે અને એક બાજુ પાંચાલી ચૌધાર આંસુએ રોઈ રહી છે અને પોતાના માથાના છૂટા વાળ મૂકીને કીધું હે પાંડવો, જ્યાં સુધી આ મારા જે મારવાળાને પકડી નહીં લાવો અને જે કે છે ત્યાં સુધી એના લોહી જાંગનું લોહી મારા વાળમાં સિંચન નહીં કરું ત્યાં સુધી વાળનો ચોટલો નહીં બાંધું। સતી હતી ચંડિકા દુર્ગા, એ આખા કૌરવ વંશને ભરખી ગઈ, યાદ રાખજો। જે સમય છેલ્લે ગાંધારી અને ધૃતરાષ્ટ્ર વિલાપ કરી રહ્યા છે, રણસંગ્રામ પૂરો થઈ ગયો, પતિ પત્ની બે આંધળા છે બેઠા છે, અરે ગાંધારી સતી જો તો ખરી, આપણું દુર્ભાગ્ય કેટલું બધું વિધાતાએ ખરાબ લખ્યું છે આપણી અંદર, આપણા કર્મના કસાયો કેવા બધા, આપણો ભોગવટો કેવો બધો આવ્યો, સો સો પુત્રોને જણવા વાળી હે સતી ગાંધારી, આપણી પાછળ કોઈ વાસ નાખવા ન રહ્યું। વિચાર તો કરો પરમાત્માએ કેવી કઠણી આપણી પર કરણી લખી છે વિધાતાએ। એ આંસુ રોવા લાગી ત્યારે વિદુરજી આવે છે। વિદુરજી પાછા યાત્રામાં ઓલામાં નહોતા, યુદ્ધમાં નહોતા, એમાં એને ભાગ લીધો નહોતો, કારણ કે જે સમયે એનું અપમાન કર્યું સભાની અંદર કે આ દાસી પુત્રને ધક્કો મારીને કાઢી મૂકો, કોણે કીધું? દુર્યોધને। આ વગર પૂછે સલાહ દેવા આવ્યો છે દાસી પુત્ર, અમારા નાખેલા ટુકડા ઉપર જીવા વાળો આ દાસી પુત્ર મને વગર કારણે વગર પૂછે સલાહ દેવા લાગ્યો છે, પાંડવોને અડધો ભાગ દેવામાં કોઈ છે કોઈ આને, અને ધક્કો મારીને બહાર કાઢી મૂકો। એ સમ્રાટ રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી હતા, સામાન્ય નહોતા, તાકાતવાળા હતા, બધું સામ્રાજ્ય બધી તાકાત બધી સત્તા વિદુરજીના હાથમાં હતી। વિદુરજીના જો ધાર્યું હોત તો એને દોરડે બાંધીને અંદર નાખી દત જેલની અંદર, પણ આ તો કોણ હતા? મહાત્મા હતા। કોણ હતા? ભગવાન વ્યાસપુત્ર હતા, ભગવાન વ્યાસથી જ એનો જન્મ થયેલો, એના હૃદયમાં ભગવાનની ઠસોસર ભક્તિ હતી। મંત્રી હોવા છતાં પણ એકદમ સામાન્ય કક્ષામાં રહેતા, મંત્રીઓના બંગલા જુઓ તમે ગાંધીનગરમાં દિલ્હીમાં, એ ચકલોય ના ફરકે, ચકલાને બાંધી નાખે અંદર, બિલાડું કૂતરું ક્યાં જાય, પણ આ વિદુર તો એને મહાત્મા કહેવાતા હતા, વિદુર મહાત્મા। એ સામને કિનારે હસ્તિનાપુરમાં ઝૂંપડી બાંધીને રહેતા હતા, વિચાર કરો, ઘાસની ઝૂંપડીમાં પ્રધાનમંત્રી, ચાર ચાર પાંચ પાંચ બોડીગાર્ડો કાળ કપડાવાળા ફેરા કર્યા અમને, અને બુલેટ પ્રૂફ ગાડી હોય, આ તો એકદમ, કારણ કે ભગવાનમાં જેના હૃદયમાં ભક્તિ હોય ને, હજાર હાથવાળો એનો રક્ષક હતો બોડીગાર્ડ, એને કોણ મારી શકે? ઓલાને બોડીગાર્ડ હોવા છતાં ઇન્દિરા ગાંધીને કેટલી ફાયરિંગ કરી, 58 ગોળીઓથી વિધિ નાખ્યા, કોણે માર્યા? જે રક્ષક હતો એ જ ભક્ષક બની ગયો, અને મારે કોણ બીજો? વિનાશકાળ વિપરીત બુદ્ધિ, મારવા વાળો બીજો કોઈ નહીં,
પણ ભગવાન એવી પ્રેરણા કરે કે જે રક્ષક કરતો ને એ જ એને ભરખી જાય. તો વિદુરજી તો બિચારા ગયા ઝૂંપડીમાં ચાલ્યા ગયા, એને ચૂપચાપ એ બોલ્યા કાંઈ નહીં, હળહળાટ કરતા એ સભાને છોડીને બહાર ચાલ્યા ગયા. ખભા પર જે ધનુષ બાણ હતું ને એ ચોકઠામાં દરવાજે ઊભું રાખીને યાત્રા કરવા ચાલ્યા ગયા. અને પછી આખો રણસંગ્રામ ખેલાઈ ગયો અને ખબર પડી ગઈ હવે આ લોકોનું પડતીનું કારણ છે. હવે મારે એક સેકન્ડ માટે ભગવાન ઈશારો કર્યો, વિદુર. ભગવાન એને કાકા કહેતા હતા. શું કહેતા હતા? ભગવાન કૃષ્ણને વિદુર કાકા કહેતા. કાકા તમે હવે ઈશારો કર્યો, હવે તમે હમણે નીકળી જાઓ. ઈશારો પામી ગયા કે ભગવાન હમણે યાત્રા કરવાનું કહે છે. સીધા ત્યાંથી નીકળી ગયા અને યાત્રા કરવા ચાલ્યા ગયા. અને છેલ્લે ભગવાન જ્યારે સ્વધામ ગયા 125 વર્ષ પછી, ત્યારે એ સમયે રમણ રેતીની અંદર વિદુરજી પાગલ બનીને બે હાથે ખોબે ખોબે માથા પર ધૂળ નાખી રહ્યા હતા. કેમ નાખતા હતા? કેમ નાખી રહ્યા હતા? એ ભૂમિ ભગવાનની રાસલીલા ભૂમિ છે, રમણ રેતી કહેવાય ને, વૃંદાવનની અંદર એ ભગવાન રાસ રમ્યા હતા. કેટલા વર્ષ સુધી રમ્યા? એક જ રાત્રિ માટે. પણ દુનિયાને એટલા બધા ઊંઘમાં નાખી દીધા, એવો રાસ રચ્યા, એવો રાસ રચ્યા. તો ભાગવતમાં કહે છે કે એક રાત્રિમાં 14 બ્રહ્મા બદલાઈ ગયા. તમે કહેશો તાળા પરના ગપ્પા મૂકી દો, હવે બંધ કરો. ભાગવતમાં લખ્યું છે, ભાગવત શંકા ન કરાય, આ ભગવાનની વાણી છે. ભગવાને એવો રાસ રચ્યા ને આખી દુનિયાને હુવાડી દીધા. એટલો લાભ, કારણ કે ગોપીઓની અનપાયની ભક્તિને લઈને, ગોપીઓને જે સમર્પણ ભક્તિ હતી, સમસ્ત વસ્તુને છોડીને દોડી દોડીને આવેલી ભક્તિઓ ગોપીઓને પોતે સ્વીકારી શરણાગતિ આપી. અને ભગવાને મનમાં સંકલ્પ કર્યો કે આ ગોપીઓને મારે બહુ જ પ્રેમ આપવો છે. એટલે ભગવાને નક્કી કર્યું, શરદ પૂર્ણિમાની રાત્રિ એ સમયે આકાશમાંથી અમૃતની વર્ષા થઈ રહી હતી. ઝરમર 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 એ અમૃતની ઝીણી ઝીણી વર્ષા થઈ રહી હતી. અને એ સમયે ભગવાને એવો રાસ રચ્યા, એક એક ગોપીને એક એક કાનજી. ભગવાન ગોપી કે ઓ કૃષ્ણ તો મને જ પ્રેમ કરે છે. બીજી ગોપી કે ભગવાન મને જ પ્રેમ કરે છે, કોઈની કોઈ દ્રષ્ટિ નથી, ભગવાન તરફ જ ખેલાઈ રહ્યા છે. એ રાસ કે દાંડિયા, લાકડાના દાંડિયાનો રાસ નથી, એ રાસ તમારી અંદર રચાઈ રહેલો કૃષ્ણ ગોપી અને જીવ અને શિવનો રાસ છે, યાદ રાખજો. તો કાલિદાસે કીધું કે શૈશવે અભ્યસ્ત વિદ્યાનામ યૌવને વિશેષિણામ વાર્ધક્ય મુનિવૃત્તિનામ યોગેનાંતે તનુ ત્યજામ. જ્યારે યુવાની હોય એ સમયે એને ધનને ધનને અર્જિત કરવું જોઈએ. અને પછી ધીરે ધીરે 40 અને 50 અને 51 આવે ત્યારે શું થવું બોલે? એ 51 52 53 54 55 56 57 58 પછી 58 59 પછી આવે 59 આવે પછી 60 બુદ્ધિ નાઠે. જ્યાં 58 આવે, 57 58 58 આવે એટલે હું કહે છે તમે વનમાં જાઓ, વનમાં જાઓ, વનમાં જાઓ. ના કે અમારે તો અહીં રહેવું છે, એમ્બ્રોઇડરી દોરા ખેંચવા છે, આમ કરવું છે, બધા પ્લાનિંગો કરે. આપણે તો બધા શું કરીએ? જીવન જીવવાની જીજીવિષા. ભગવાન શંકરાચાર્ય જે કઠોપનિષદ કીધું કે કુર્વન, ઈશાવાસ્ય ઉપનિષદમાં કીધું કુર્વન નેવેહ કર્માણી જીજીવિષે સતગુમ સમા. તમે કર્મ કરતા કરતા 100 વર્ષ જીવો. પરમાત્મા બ્રહ્માજી આપણને 100 વર્ષનું આયુષ આપ્યું છે, પણ કોઈ ભાગ્યશાળી જે 100 વર્ષને એટેન્ડ કરી શકે, બાકી બધા 40 50 40 50 51 પહોંચતા પહોંચતા તો ભગવાનને પ્યારા થઈ જાય. એમાં કોરોનાએ તો 30 વર્ષના જ લઈ ગયા. કોરોનાને અડધી દુનિયા સાફ કરી નાખી ને, કોરોનાએ અડધી દુનિયાને બધી શું કરી દીધી બોલો? ચટણી કરીને ઘડીકમાં લઈ ગયા. તો મતલબ કે કાલિદાસ આપણા જીવનની કળા બતાવે છે કે શૈશવ અવસ્થામાં વિદ્યા પ્રાપ્ત કરો, યુવાની આવે ત્યારે તમે વિષયો મતલબ કે ધનને અર્જિત કરો, અને જ્યારે વાર્ધક્તા આવે ત્યારે ધીરે ધીરે 51 52 એટલે મન ક્યાં જોડવાનું? પરમાત્મામાં જોડો. યોગે નાંતે તનુ ત્યજામ. ત્યજામ એટલે તનુ એટલે શરીરને, યોગપૂર્વક. યોગ એટલે ઓઘા કરતા કરતા નહીં, યોગ એટલે શું? યોગ એટલે જોડવું. યુંજ ધાતુથી સંસ્કૃતમાં જોડવાના અર્થમાં પરમાત્માને, પરમાત્મામાં મનને જોડીને ધીરે ધીરે તનુ ત્યજામ. યોગે નાંતે તનુ ત્યજામ. ભગવાનમાં મન જોડીને પછી શરીરને છોડી દો તો તમારો મુક્તિ થઈ જાય. તો એ કાળની અંદર આપણે 51માં પહોંચીએ.
પછી 58 59 એટલે એક તમે ધીરે ધીરે ક્યાં જા બોલો 60 એટલે 60 બની જાય હટ કરે હું કરે આ જોવે છે મારે આમ ન ખવાય આમ જ જોવે હટ આવે 60 આવે એટલે હું તો બોલો 60 બુદ્ધિ નાઠે નાઠે ને નાઠે 60 હટ હટ થઈ જાય 60 એટલે હટ હટપૂર્વક જીવન જીવે હટપૂર્વક કરતા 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 પછી 70 પહોંચે 75 પહોંચે તમે રજત જયંતિ મનાવો અને ધીરે ધીરે પછી પાછા 80માં પહોંચાવ 80 આનું આશ છે હજી આજે આશા છે આ આજે આશા છે બધી આજ 81 82 83 84 85 87 88 89 અને 90 આવે પછી 91 પછી 92 આવે ભોજનિયાનું ભર્યો રે છે ભાણું રે ભેળો કર્યો ક્યાં ગ એફડીમાં લોખરમાં તંબુરો લઈ જજો આરે બધું બાંધીને ઠાઠડીમાં કોઈ ક્યારે કોઈ એક્ઝામ્પલ નથી ભતુરી રાજા એક્સપિરિયન્સ લખે છે વૈરાગ શતકમાં દુનિયામાં કોઈ એવું એક્ઝામ્પલ નથી તે મનુષ્યને રૂપિયાથી બાળે હોય દુનિયામાં કોઈ એક્ઝામ્પલ નથી તે મનુષ્યની સાથે છાતી પર રૂપિયા બાંધ્યા હોય સાંભળ્યું ક્યારે કોઈ સાંભળ્યું નથી કે કોઈને ગાડીમાં બાળ્યા હોય કોઈને સાંભળ્યું નથી કે 2-3-4 કરોડના બંગલામાં બેડિંગ રૂમમાં બાળ્યા હોય એસી ચાલુ હોય અને બેડિંગમાં એ ખાટલામાં હળગાયા હોય કોઈ તાકાત નથી જ્યાં સુધી આંખો ઉઘાડી છે ત્યાં સુધી આ બધું બેડિંગ ફેડિંગ ડાઇનિંગ હોલ ને બધું તમારું છે આંખો મીચાઈ ગયા પછી તમને સીધા બાંધીને એ 3 પાનના પીપળે લઈ જવાના છે યાદ રાખજો કાન ખોલી સાંભળજો આ ભાગવતની વાર્તા છે ચેતવણી છે બધા આ ઘટનામાં પસાર થવાનું છે મારે ને તમારે બધાને હાગમટે બધાએ જવાનું છે મતલબ કે એક ઘટના ઘટવાની છે તો મતલબ કે એ ભર્તુરી રાજા કે છે કાલવ્યાલ મુખગ્રા સત્રાસ નિર્ણાશ હે તવે આંખો જ્યાં સુધી ખુલ્લી છે ત્યાં સુધી આ બધું તમારું છે જ્યાં સંમિલને નયનયોર નહીં કિંચિત અસ્તિ જ્યાં આંખોનું મિલન થઈ જાય પછી બોલો દેવરાજભાઈ લક્ષ્મણભાઈ પછી આમાં કોઈ આપડું નથી અડશો નહીં કોઈ અબડાશો એમ લોકો કરે ચતુરાય જીવને શ્વાસ તણી સગાઈ ઘરમાં બોલો ગવાય બીતા બીતા હું ગાવશો ભગવાનની ભક્તિ તો સ્વામીજી જેવા વન કેસરી હતા જેમ જંગલની અંદર સિંહ ગીદડિયા ગીદડ ક્યાં સુધી બોલે પુસ્તકમાં આવે વેદાંતના પુસ્તકમાં ઉપર સૌથી મથાળે લખેલું હોય યાવત જાંબુકા ગર્જંતી યાવત જાંબુકા ગર્જંતી યાવત એટલે જ્યાં સુધી જાંબુકા એટલે શિયાળ ગર્જના ક્યાં કરે તાવત જ્યાં કે છે જ્યાં સુધી બંનો રાજા કેસરી હુંકાર ન કરે ત્યાં સુધી બધા ગીયડિયા હું આ કર્યા કરે અને બોલો સિંહ ગાજે તારે બધા મોડું દબાઈને બેસી જાય ચૂપચાપ હમણાં આવીને ખાઈ જશે એટલે એવી રીતે સ્વામીજી મહારાજની વન કેસરી વેદાંત કેસરી મહાપુરુષ એની કાયા તમે જુઓ એને પડકાર એનું પગલું જુઓ એની છોરી કોઈ હાલી ન કે બધા હાંફી જાય તમારી બીપી હાઈ થઈ જાય લો થઈ જાય એની પાસે હાલવા માંડો હતો એવા વેદાંત કેસરી મહાપુરુષનો રૂંકાર હતો કે ઉતિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત સુરસ ધારા નિશિતા દુરત્તયા દુર્ગમ પતસ્તત કવયો વદંતી ઉઠો જાગો અને તમારા સ્વરૂપને પામો ક્યાં સુધી આ પુનરપી જનનમ પુનરપિ મરણમના ચક્કરમાં ફર્યા કરશો પુનરાવર્તન વાર વાર આવવું ને વાર વાર જવું ઓલા જમરાજા બધા થાકી ગયા લઈ ગયા મૂકી ગયા કતારગામમાં જમ થાક્યા ફેરા ફરી ફરી હું નથી કહેતો આ સંતો ભજનમાં કહે છે જમ થાક્યા ફેરા ફરી ફરી થયા કાયર મહેનત કરી કરી કઈ મહેનત કરી લઈ ગયા પાછા થયા પાછા મૂકી ગયા લઈ ગયા તું ના થાક્યો દેહ ધરી ધરી અણ સમજો જીવ અણ સમજો જીવ શી શિખામણ દેવું તો એ તારું મન તો 91 આવે પહેલું આવે દીકરીનું પહેલું આણું બીજા આણું તો મોકલી દેવી પડે ને પહેલું આણું આવે બીજું આવે હે પરીક્ષિત રાજા આ મનુષ્ય જીવન આવું તો નશ્વર છે સૌનકજી સુજી મહારાજને સુજી મહારાજ સૌનક આદિ 88,000 ઋષિઓને કહે છે કે હે રાજન હે ઋષિઓ નિર્મળ હૃદયના આ લોકો આવી દશામાં મનુષ્ય જીવન યાપન કરે છે ભેળું કર્યું પડ્યું રે છે નાણું રે ભોજનિયાનું
खावा बैठा छो बराबर पट्टी बजिया छे दूधपाक छे अरे बराबर रस छे केरी नो अने फोन आयो फलाना भाई नो अटैक आयो खाता खाता क्या जा हाथ धोई ने भोजन यानू भरियो रे से भाणु रे ओ चिंता नु आणु रे भजन एक गुरुदेव नु ओचिंता नु आणु आवी जाय ए पहेला आपणे चित्तवानी जरूर छे चित्तावे छे आपणने બે જણા ભાગવતના જે પાત્રો છે બેવજનને મૃત્યુની ખબર પડી ગઈ એક દુષ્ટ કંસને ખબર પડી એક મહાત્મા પરિચિત રાજાને ખબર પડી પણ જેની પાસે વિવેક હતો ને એ વિવેકથી એને સુંદર મૃત્યુને સુધારવા માટે ચાલી નીકળ્યા અને જેની પાસે વિવેક નહોતો એને સત્યાનાશ દાટ વાળી દીધો ફૂલ જેવા કોમળ બાળકોને પથ્થરમાં પટકી પટકીને મારી નાખ્યા હે કંસ જે તારી પ્રાણ પારી કાળજાના ટુકડા જેવી બેનને વળાવવાને જઈ રહ્યો છે ને એનો આઠમો ગર્ભ તારો મૃત્યુનું કારણ બનશે તારો ઘાતક બનશે તારો મારક થશે અને એ સમયે વિવેક વગરનો આંધળો કંસે હાથમાં તલવાર લઈને દેવકીનો ચોટલો પકડ્યો ન બજે બાંસ કે ન બજે લાયને આના ગર્ભમાંથી આઠ પુત્રો થાય પહેલા આને પતાવી દો વિવેક નહોતો એને પાપાચરણ કર્યું અને એ જ વાત એને કીધું કે આજથી સાતમા દિવસે હે રાજન તમારું જે આ ઘાતકી કૃત્ય છે મારા પિતાના ગળામાં જે મરેલો સર્પ નાખ્યો ને તો એના ફળ સ્વરૂપે હું તમને એના પુત્ર તરીકે શ્રાપ આપું છું કે આજથી સાતમા દિવસે એ તકચક નાગ આવડશે અને પછી આવશે ને પછી કરડશે એ મૃત્યુનો ઘાતક બનશે તો એની પાસે હું હતો બોલો એ મહાપુરુષો પાંડવોનો વંશજ હતા એના દાદાઓ બધા પિતૃઓ કોણ હતા ભગવાનના પગલે પગલે ચાલવા વાળા મહાત્માઓ હતા એની પાસે વિવેક જાગેલો હતો ઓલાનો વિવેક રૂપે દીપક ઓલવાઈ ગયો હતો તો જીવનની અંદર આપણે એ શીખવાનું છે સત્સંગને અટેન્ડ કરો તો વિવેક જગાડશે સાચી વસ્તુ શું કહેવાય અને ખોટી વસ્તુ કઈ કહેવાય શેમાંથી બચવું અને શેનાથી ડરવું એ આપણને વિવેકનું સામ્રાજ્ય આપે છે તુલસીદાસ ભગવાને કીધું મહારાજે બિનુ સત્સંગ વિવેક ન હોય બિનુ વિવેક મોહ ન જાય મોહ ગયે બિન રામ પદ હોય ન દૃઢ અનુરાગ વાર વાર વિવેકની બધામાં જરૂર પડે વ્યવહાર હોય કે પછી પારમાર્થ ડગલે પગલે શું જુએ આ પૈસો ક્યાં નાખવો આ પેટમાં ખાવા બેઠા છો તો આ ખવાય કે ન ખવાય એમાં વિવેક જોવે આ બહુ ખસે બપોર પછી હું થશે બોલો હોયા કરશો એસિડિટી થશે અને સીધા કિરણમાં જવું પડશે પાછું લોહીના રિપોર્ટ કરવા પડશે એટલે ખાવામાં વિવેક જોવે સુવામાં વિવેક જોવે બધાની અંદર હું જોવે બોલો વિવેકની નિષ્પત્તિ જોવે માઇક કે છે બંધ કરી દો ક્યાં સમય ગયો 4:54 કેટલા કે પૂરું કરીએ 15 મિનિટ લેવાની તો એ ભગવાન 88,000 ઋષિ મુનિઓ એ આ કથા ભાગવત લખાણી ક્યાં તમે આજ બધા નવા નવા નિશાળી આવ્યા છો એટલે થોડુંક આપણે ચંચુપાન કરીએ આચમન કરીએ ચાતુર્માસનું તો ભગવાન વેદ વ્યાસજીને જ્યારે પરમ અશાંતિ થઈ સુખ મળે છે પણ શાંતિનો અભાવ છે શું છે બોલો જીવનમાં ઘરમાં બધા પ્રસાધનો છે ગાડી છે બંગલો છે ફર્નિચર છે સુંદર ટીવી છે રેફ્રિજરેટર છે વોશિંગ મશીન છે ગ્રાન્ડ બધા મશીનો બધા પ્રસાધનો છે એ પ્રસાધનોથી આપણે સુખ માનીએ છીએ પરંતુ વાસ્તવમાં અશાંતિ છે શાંતિની ખોજ કરીએ ભગવાન બધું છે એમાં ભગવાનની દયાથી પણ ઘરમાં શાંતિ નથી તો શાંતિ મેળવવા માટે એ નારદ ભગવાને કીધું હે વ્યાસજી તમે એક સુંદર ગ્રંથ લખો ગ્રંથનું લેખન કરો જેમાં ભગવાનનું સાંગોપાંગ વર્ણન હોય અને એ ગ્રંથ ક્યાં લખાણો કતારગામમાં ક્યાં લખાયો એ ગ્રંથ લખાયો બદ્રિકાશ્રમથી જ્યારે તમે જાઓ આગળ ત્યાં ભારતનું છેલ્લામાં છેલ્લું ગામ આવે માણા ગામ હિમાલયમાં એથી ભારતનું ધરતીનો છેડો એન્ડિંગ આવી જાય પછી હિમાલય બરફ અને એ માણા ગામને વ્યાસ ગુફા કહેવાય અને આમાં ભાગવતમાં સમ્યક પ્રાસ કીધું ત્યાં વ્યાસજી બેસી ગયા અને સડસડાટ કરતા 18,000 શ્લોકોમાં એ ગ્રંથ પૂરો થયો અને એ ગ્રંથ જ્યારે ભગવાન સામે સમક્ષ રજૂ કર્યો
भगवान साइनिंग करी अंदर भगवान साइन करके हाँ श्रेष्ठ में श्रेष्ठ ग्रंथ अन ये ग्रंथ भगवान पोताना पुत्र प्रिय पुत्र व्यास जी ने आप व्यास जी पोताना पुत्र सुखदेव भगवान ने आप सुखदेव भगवान मृत्यु ना जेने श्राप शापित एवं परीक्षित राजा ने आप ग्रंथ नगरो नगरो में गामो गामो में अने अत्यारे पण ए ग्रंथ अत्यारे प्रवाहित थई रह्यो छे। एक गंगा भगवानना चरणारविंदमांथी प्रगट थई एने ए गौमुखमांथी प्रगट थाय एने क्यां थाय जे तमे नावा जाओ छो चार धाममां क्यां आवे बद्रीनाथ केदारनाथ गंगोत्री। गंगोत्री એટલે ભગવાનના ગોમુખમાંથી પ્રગટ થઈ ગોવિંદ પાદમાંથી અને એક ગંગા ભગવાનના મુખમાંથી પ્રગટ થઈ ગોવિંદ મુખમાંથી અને ઈ એક ભગવાનના ગોવિંદ પાદમાંથી ભાગીરથી રાજાએ આખો ચાર ચાર પેઢીઓ પોતાના શરીરને નષ્ટ કરી દીધું તપસ્યા કરતા કરતા ત્યારે ચોથી પેઢીએ માં જગદંબા રાજરાજેશ્વરી ભગવાનના વિષ્ણુના ચરણમાં રહેવાળી જગદંબા પ્રગટ થઈ અને પૃથ્વીને પ્રવાહિત કરી રહી છે વર્ષોથી। એવી બીજી ભાગવતી ગંગા જે ભગવાનના મુખારવિંદમાંથી પ્રગટ થઈ ગોવિંદ મુખમાંથી અને એક ગોમુખમાંથી એક ગોવિંદ મુખમાંથી અને એ ગંગા અત્યારે વાર્તામાં ચાતુર્માસની અંદર આપણે એનું આચમન કરી રહ્યા છે। એની અંદર 88,000 ઋષિ મુનિઓ પ્રશ્ન કરી રહ્યા છે કેન માર્ગેણ બહો હે સુત સર્વ પુરાણજ્ઞ સર્વ શાસ્ત્ર વિદામ્બર ભાગવત મહાત્મ્યમ લોકોપકારક પ્રશ્ન ન કેના અપી કૃત પુરા। हे सुतपुराणी जी तमे अमलाहा तमारा हृदय में कोई मेल नथी गुरु नी अंदर गुरु थवाने ए लायक छे जेनी अंदर राग द्वेष न होय। जे निश्चल दास जी अने सुंदर दास जी छे एने सुंदर विलास नामनो ग्रंथ लख्यो दादू दयाल कर महापुरुष थई गया दादू दयाल नामना महात्मा थई गया एने सुंदर विलास नामनो ग्रंथ लख्यो छे। जब निश्चल दास जी सुंदर ग्रंथ लख्यो एवी रीते આપણ સુંદર વિચાર સાગર લખ્યો એવી રીતે હમણે પણ લખ્યો એમાં લખ્યું કે રાગ દ્વેષ દોનું સે ન્યારા વોહી સદગુરુ કો શિષ્ય કો તારા। રાગ દોષ રાગ ઓર દ્વેષ દોનું સે ન્યારે વોહી સદગુરુ શિષ્ય કો તારે। તો રાવ રંકમાં ભેદ ન જાણે કનક પથ્થર સમ લેખે નારી નાગણી કો નહીં પરિચય વે સોહમ મંદિર દેખે નિંદા સ્તુતિ શ્રવણ કરીને હર્ષ શોક નહીં આણે તે જગમાં યોગેશ્વર પૂરા। કોણ યોગેશ્વર? સ્વનામ ધન્ય સ્વામી અખંડાનંદ સાગર ભગવાન જે યોગેશ્વર હતા એને યોગેશ્વર નિત્ય ચઢતે ગુણ ખાણે એના જીવનમાં રોજ રોજ નવી નવા ગુણોની ખાણમાં ઉમેરો થતો હતો। એવા જેમ ભગવદ્ ગીતાના 16મા અધ્યાયમાં જે દૈવી લક્ષણો લખ્યા દૈવ દેવી અને આસુરી સંપત્તિના લક્ષણો લખ્યા આમાં ત્રણ મંત્રો છે દૈવી સંપત્તિના અને બીજું આખું ચેપ્ટર આસુરી સંપત્તિ ભરેલું છે તો ત્રણ લક્ષણ 26 ગુણો આવે છે એમાં અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિતિ વગેરે વગેરે એ બધા ગુણો સ્વામીજી અંદર સાંગો પાંગ હાજર હાજર હતા। 13મા અધ્યાયની અંદર અમાનિત્વ દંભ્યત્વ અહિંસક શાંતિ રાજવમ એમાં 30 લક્ષણો જ્ઞાની પુરુષના બતાવ્યા એ પણ સ્વામીજીનું હાજરા હાજર હતા। ભાગવતની અંદર પણ જ્યારે યુધિષ્ઠિર નારદજીનો સંવાદ થાય છે એમાં પણ એમના ધર્મના 10 લક્ષણો 30 લક્ષણો બતાવ્યા એ પણ સ્વામીજી અંદર હાજરા હાજર હતા અને મનુ ભગવાને ધર્મના 10 લક્ષણો બતાવ્યા એ પણ સ્વામીજીની મહારાજની અંદર હાજરા હાજર હતા। એકાદશ સ્કંધની અંદર ભગવાને સ્વયં ઉદ્ધવજીને કીધું કે નિરપેક્ષમ મુનિમ શાંતમ 5 લક્ષણો જેનામાં વિદ્યમાન હોય એની પાછળ પાછળ હું ફરું છું તો સ્વામીજીની પાછળ પાછળ કોણ ફરતું હતું બોલો? સ્વામીજીને ભગવાન કેમ માનીએ છીએ માધવ ગુરુને? કે આખા બધા લક્ષણો મૂર્તિમન સ્વરૂપ એટલે માધવ ગુરુ અને એ માધવ ગુરુ સ્વયં પ્રગટ થયા સ્વામી અખંડાનંદ સાગરજી મહારાજ। એનું સાંગોપાંગ રૂપ હતું પણ દુનિયા ઓળખી ન શકી। સ્વામીજી હજુ 10 વર્ષ રહ્યા હોત તો હજી હું રહ્યા હોત તો હું કરત બોલો? આપણે એનો લાભ લેતા આવડ્યો નહીં, યાદ રાખજો। ચેત ચેત હીરો હાથ માંથી જાય છે રે ખોયા પછી રોયાથી શું થાય છે રે ચેત ચેત હીરો હાથ માંથી રોવાથી માથું કુટવાથી હું થાય જે ગુણો માધવગુરુમાં હતા એ સાક્ષાત મૂર્તિ એટલે સ્વામીજી
એનું બધા જ ગુણો અને ભગવદ્ ગીતા શાસ્ત્રમાં જેટલા ગુણોનું વર્ણન બતાવ્યું એ બધોની મૂર્તિમંત સ્વરૂપ એટલે સ્વામીજીની મૂર્તિ. અને એ આ સુતજી મહારાજો સૌનક ઋષિ આદિ સુતજી મહારાજ કહે છે કે હે સુતજી મહારાજ, અનેક ગુણોના ખાણ એવા તમે એને કયા માર્ગથી લોકોનું કલ્યાણ થાય. અને ત્યારે સુતજી મહારાજ કહે છે કે તમે બહુ સુંદર સાધુ પૃષ્ઠમ ભવદ્ભિશ્ચ, તમે બહુ સારું પૂછ્યું, લોકાનામ હિતકાર કઈ. આ પ્રશ્ન તમારો કેવો છે બોલો? લોકોનો કલ્યાણ કરવા વાળો. આજે નહીં, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી આ કલ્યાણ કરવાળો પ્રશ્ન છે. એ પ્રશ્નનો એ સરવાણીમાં આપણે ડૂબકી મારી રહ્યા હતા, આચમન કરી રહ્યા હતા. એની અંદર કાલે આપણે વર્ણન કર્યા હતા કે કળિયુગનો જે કળીનો મિત્ર કોણ, કળિયુગનો મિત્ર અધર્મ. અને એ સમયે નારદજી જ્યારે ફરતા ફરતા એ પ્રસંગની અંદર સમજાવી રહ્યા છે. એ પ્રસંગ એવો હતો કે છે, એક દિવસ નારદજી ફરતા ફરતા વિશાલાક્ષી બદ્રિકાશ્રમની અંદર સુંદર સુજલામ સુફલામ મલજ શીશલામ સસ્ય શામલામ એવી પવિત્ર ભૂમિ જ્યાં ભગવાન અત્યારે પણ તપસ્યા કરી રહ્યા છે. બદ્રિકાશ્રમમાં કોણ તપસ્યા કરી રહ્યું છે? નર અને નારાયણ અત્યારે એક પગે ઊભા ઊભા હિમાલયની ચોટી પર ત્યાં ઊભા છે. એ તમે ત્યાં જાઓ, એની ઉર્જા તમે માણો, જુઓ તો તમે આવાક થઈ જાઓ, વાણી તમારી બંધ થઈ જાય. એની સામે જો પ્રતરૂપ એના સ્વરૂપને જુઓ તો અત્યારે એની ઉર્જા છે. આપણા ભારતીય સંસ્કૃતિના ચાર ઉર્જા સ્થાનો, ચાર ધામ કહેવાય, બદ્રીનાથ કેદારનાથ ગંગોત્રી અને યમરોત્રી, જ્યાં ભગવાનનો સાક્ષાત હાજરાજુર ત્યાં નિવાસસ્થાન છે વર્તમાનમાં. તો એ ત્યાં આપણે એની ઉર્જા પ્રાપ્ત કરીએ. તે સમયે ત્યાં નારદજી કહે છે, ફરતા ફરતા ત્યાં જઈ રહ્યા હતા, સામેથી ચાર મહાપુરુષો મળ્યા. કોણ મળ્યા? હું નામ કીધું, સનક સનંત ચનંદન અને સનાતન, એને એને સનત કુમારો કહેવાય. ચાર બાળકો સ્વરૂપે હતા, પાંચ જ વર્ષના હતા. પૂર્વજોના પૂર્વજો હોવા છતાં પણ, હજારો વર્ષના હોવા છતાં પણ પાંચ જ વર્ષના હતા. કેમ પાંચ વર્ષના હતા? રોજ તમારે વાતને ડિસ્કસ કરીએ આપણે, તો નવા બધા આવ્યા છે, થોડું બે મિનિટ ખાલી પૂરું કરી દઈએ. તો જે મનુષ્યને અંદર જે કોષોની ઉત્પત્તિ થાય, રોજ શું થાય, શરીરની અંદર રોજ કોષો બને અને હજારો કોષો મરી જાય અને પેશાબને સંડાસ માટે નીકળી જાય. રોજ કોષો બને અને કોષો બગડે ને નીકળી જાય. તો એ કોષો બનવાની બગડવાની ક્રિયાને વૃદ્ધિ કહેવાય. બાળક હતું, યુવાન થયા, પ્રૌગંડ અવસ્થા થઈ, કિશોર અવસ્થા થઈ, યુવાન થયો, પછી ધીરે ધીરે ચાલીસી વટાવી એટલે પ્રૌગંડ થઈને પછી પાછા સિનિયર સિટીઝન બની ગયા, અને પછી ગડપણ આવ્યું, પછી પાછા વૃદ્ધ થઈ જાય. તો આ શરીરની વૃદ્ધિ પામતા પામતા એનો કોનો આભાર છે? આભારી છે કોષોને આભારી. યોગી મહાપુરુષ જે અષ્ટાંગ યોગી છે, એના શરીરના કોષો બને નહીં અને બગડે પણ નહીં, વિકૃત ન થાય, એટલે એને જેવી અવસ્થા છે એવી અવસ્થામાં રાખી શકે. તો સનત કુમારો પણ યોગી હતા, ભગવાનના માનસ પુત્રો, એટલે હજારો વર્ષના હોવા છતાં પણ પાંચ જ વર્ષના હતા અને દિગંબર રહેતા હતા. બે રોકટોક બે ભગવાન સાથે અપડાઉન કરી શકતા હતા, ગમે ત્યાં વૈકુંઠમાં જઈ શકે, ગમે ત્યાં શિવલોકમાં જઈ શકે, ગમે ત્યાં વિશ્વલોક બ્રહ્માલોકમાં જઈ શકે, એવી એને કશી શક્તિ હતી. એની પાસે વગર પાંખોએ જે યોગી હોય છે એની અંદર વગર પાંખોએ ઉડવાની શક્તિ હોય છે અંદર, તો એ વગર પાંખ ત્યાં ગમે તે જઈ શકે છે. એવા મહાપુરુષ સામે પ્રત્યક્ષ થયા એટલે આ નારદજીનું મુખ મલાન હતું. આમાં શબ્દ લખ્યો છે, જેમ કોઈ પુરુષનું ધન લૂંટાઈ ગયું અને જેમ એનું મોઢું ઉતરી જાય ટેન્શનમાં, એવું નારદજીને જોઈને કહે છે, કથમ ભો, તમે કેમ આવા મલાન હૃદયમાં, તમે સતત તો ભગવાન સાથે અપડાઉન કરો છો, ભગવાન સાથે ભક્તિ કરી રહ્યા છો અને ભગવાન સાથે ચોવીસો કલાક વાર્તાલાપ કરો છો, તો તમારું મુખ કેમ આમ છે, તમારું શું લૂંટાઈ ગયું, તમને કયું દુઃખ આવીને ઊભું રહી ગયું? ત્યારે ભગવાન કહે છે, જ્યારે હું યાત્રા કરવા નીકળ્યો ને દુનિયાની અંદર બધું મેં જોયું, એ કળીનો મિત્ર અધર્મએ પોતાના કળિયુગનો જે મિત્ર અધર્મ છે આ સમાજની અંદર એનો સામ્રાજ્ય સ્થાપી દીધું, પાયા નાખી દીધા છે, એટલે લોકો બધા સત્યને ભૂલી ગયા, કૂટભાષણી બની ગયા, ધન સંગ્રહવા લાગ્યા, અનાજને વેચવા લાગ્યા. ભગવાને જે અન્ન બનાવ્યું એને શું કરે છે બોલો? વિક્રય કરે છે. એટલે એ બધા નથી શાંતિ, નથી તપને, જે મંદિરો છે એ પાખંડીઓનું સામ્રાજ્ય થઈ ગયું, જે તીર્થભૂમિ છે, જે અનાચાર વ્યભિચાર
भ्रष्टाचार दुराचार चाली रह्यो छे, तीर्थभूमिमां तीर्थो तो चाली गयु छे, लोकोना वाणीमांथी असत्य भाणी उचरे छे, डगले पगले हाड़े हाड़े मनुष्य जीववा माटे हाड़का चामड़ा मलमूत्रना शरीरने बचावा माटे मनुष्य खोटू बोले छे। हे शरद कुमारो, मैं आ जोईने के छे मने दुख थयुं छे, एटला माटे हूँ म्लान छू। अने आगळ तो बहु मोटो इतिहास छे, ए इतिहास कहेवाने जई रह्या हता, पण इतिहास कहेवा माटे पड़े समय नथी। सुंदर भक्ति माताનો જે ઇતિહાસ છે, ભક્તિ માતા અને બે પુત્રો એના, જ્ઞાન અને, તો એ આપણી અંદર જે ભક્તિ મહારાણી બિરાજિત છે, એનો જન્મ ક્યાં થયો, એનો ઉછેર ક્યાં થયો, એનું બાળપણ ક્યાં વીત્યું, યુવાન ક્યાં થઈ અને પછી ગરડી ક્યાં થઈ ગઈ, એ આખું વર્ણન બતાવે છે અંદર। અને એ કરતા કરતા જે દ્રવિડ દેશની અંદર મારો જન્મ થયો, द्रविड़ एटले जे बंगाळ एमां उत्पन्न थई, आगळ गई त्यां महाराष्ट्र मारी उच्छेर थई, एमां लोको मने जाण्यो, पांडुरंग विठ्ठल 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 पांडुरंग भक्तिनुं साम्राज्य थयुं। कर्णाटकमां गई त्यां उछरी, पछी महाराष्ट्रमां आई त्यारे जुवान थई, अने पछी गुजरातमां आई त्यारे सुंदरी बनी गई। एम केम आ गुजरातमां वाह वाह, सूरतमां भयो भायो, तुं दे बोलो बापो बापो, सूरतमां तो छे ચારે બાજુ ભક્તિનું સામ્રાજ્ય। તમે જુઓ તો કેટલી બધી કથાઓ હરદ્વારમાં ચાલે અત્યારે, તો ભક્તિ લાગે છે, ભક્તિનો ડોળ છે। તો આમાં નારદજી કીધું કે જે કથા તો લોકો કરે છે, કથા તો સાંભળે છે, કથા પોતાના જીવનમાં ઉતારતા નથી, કથામાં તો જાય છે પણ કથા એનામાં ઉતરતી નથી, એ પોતે જાય છે કથાને, ત્યાં કથાકારને પાછી આપીને ચાલ્યા છે। મહારાજ તમે તમારી રાખો, અમારે કાંઈ જરૂર હનાન હુતકનો સંબંધ નથી, અમારે તમે બાવા છો, તમે હમરા બધું, અમારે કાંઈ જરૂર નથી। તો નારદજી કહે છે કે આ લોકો કુટભાષી ન, અને એટલું જ નહીં, આ ભક્તિ ગુજરાતમાં આવી ત્યારે કે છે ગરડી થઈ ગઈ, અને ફરી પાછી હું જ્યારે વૃંદાવનમાં ગઈ ત્યારે મારું શરીર કે છે 16 વર્ષની સુંદરી જેવું થઈ ગયું, પણ બહુ મોટું આશ્ચર્ય છે કે મારા પુત્રો ગરડા થઈ ગયા, માતા જુવાન અને બાળકો વૃદ્ધ, તેનું કારણ શું? એ શરદ કુમારોને પ્રશ્ન કરે છે। ત્યારે એ સમયે આપણે ગુજરાતની અંદર ભક્તિ બહુ છે, પણ આપણી ભક્તિ વાંઝણી છે, શું કીધું, આપણી ભક્તિ વાંઝણી કેમ? આપણી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યના પુત્રોને જણતી નથી, આપણી ભક્તિને વંધ્યત્વ નામનો દોષ લાગી ગયો છે। ભક્તિની અંદર જ્યારે જ્ઞાન હોય, ભક્તિ કેવી કરવી જોઈએ, કયા સમયે કરવી જોઈએ, કયા પ્રકારે કરવાથી ભગવાનની પ્રસન્નતા થાય, કેવી ભક્તિ કરવાથી ભગવાનનો રાજીવો પ્રાપ્ત થઈ જાય, એવું જ્ઞાન નથી, અને ભક્તિ કરીએ છીએ અને પાછા એક પગ દહીંમાં એક પગ દૂધમાં રાખીએ, એટલે વૈરાગ નથી। તો જ્ઞાન અને વૈરાગનો અભાવ, તો આપણી ભક્તિ જ્ઞાન અને વૈરાગના પુત્રોને જણતી નથી, આપણી ભક્તિ વાંઝણી છે। ગુજરાતની ભક્તિ છે ખરી, પૈસામાં છે, વહીવટમાં છે, પ્રસિદ્ધિમાં છે, કીર્તિમાં છે, બધું, મતલબમાં વાસ્તવમાં વૈરાગ્ય નથી। ભક્તિ કરીએ છીએ તો ડરીએ છીએ કેમ આપણે? ભક્તિ ખાંડા કેરીદાર નથી ઊંઘણસી નો કામ, જેને લગની લાગી છે ભગવાનમાં, તે તો સુખેથી પરે છે આ સંસારમાં, તનમાં લાગે તાલાવેલી આંખે આસુડાની હેલી, જેને લગની લાગી છે ભગવાનમાં, તે તો સુખેથી પરે છે આ સંસારમાં। સુરસ ધારા નિશિતા દુરતયા દુર્ગમ પતસ્તત કવયો વદંતી, ભક્તિનો માર્ગ તલવારની ધારા જેવો છે, ખારીસિંગ ચણા ફાંકવા જેવો નથી, ટાઈમ પાસ કરવા જેવો નથી, અને એટલા માટે ભક્તિ કરવાની, ભક્તિને સમજવા માટે જ્ઞાનની જરૂર છે, કેવી ભક્તિ કરાય, કયા ભક્તિ ભગવાનનો રાજીપો પ્રાપ્ત થઈ જાય। એ એમણે કીધું સુખજી મહારાજને કે છે કયા ભક્તિ ભગવાનની, કૃષ્ણ ભગવાનની પ્રીતિ પ્રાપ્ત થઈ જાય એવો માર્ગ અમને બતાવો, કેન માર્ગેણ બહુ સ્વામીન દેહી બ્રહ્મમયો ભવેત, કયા માર્ગથી આપણા મનુષ્ય જીવાત્મા, એટલે તમે જે પ્રશ્ન કર્યો છે ને, લોકોને ઉપકારી છે, તો આપણે આજે એકાદશ દિવસ થઈ ગયા, એકાદશી, એકાદશી શું કહેવાય, ફરાળ ખાવાનો દિવસ, શું ખાવાનો, ધન્ય એકાદશી, એકાદશી, એકાદશી કરીએ તો કતાર ગામ પામીએ, કે વૈકુંઠ પામીએ,
अला वैकुंठ क्या जाव नहीं बाबा त्या कहीं नहीं त्या भी भड़ाका से बदा अँ बहु सारू से अपने ए बापो बापो चार सूरत में हूँ से बोलो ए जलसा ही जलसा मगफली खाओ पपैया खाओ डोडा खाओ शेरड़ी खाओ पट्टी खाधाज करो आखू चमा हो अने लेबराट कर्या करो अने किरण ना बिल भर्या करो अने ए जीवन आज एन्जॉय करवानो आ समय चातुर्मास नो पवित्र दिवस भगवान की दया गुरु गुरु महाराज नी आशीर्वाद राजीपो अने सुंदर आ चातुर्मास नो चरणामृत पीवानो मौको मळ्यो छे भगवान ना चरण में वाणी ने विराम आपीए एक बे जन ने बोलवानुं छे ए बोलशे एने वक्तव्य जे कथा श्रवण करी छे तो भगवान अक्रम चालू राखशू आपणे अने भागवती यात्रा में आपणे जोड़ाशू अने ए भागवती यात्रा नी अंदर ज्ञानगंगा में डूबकी मारी आपणे अपना पूर्वजों ने मुक्ति प्रदान करिए एवी भागवत भगवान पासे प्रार्थना करी वाणी ने विराम आपीए सर्वत्र सुखिन संतो सर्वे संतो निरामया सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुख भाग् भवेत् ओम शांति ही शांति ही शांति ही सदगुरु अवाज ना आयो बोली बोली तो हूँ था क्यों तमें क्या था क्या बोल सच्चिदानंद भगवान की माधवानंद स्वामी जी महाराज की सदगुरुदेव की स्वामी जी महाराज की सनातन धर्म की आद्य जगत गुरु शंकराचार्य भगवान की तापी मैया की भागवत भगवान की ओम नमः पार्वती बदई हर हर महादेव बदान जय सच्चिदानंद।